આજે આપણે બે જાતની મકાઈની રેસીપી જોઈશું। સૌપ્રથમ આપણે મકાઈના દાણા કાઢી તેને કુકરમાં બાફી લેશું અને આ રીતે એક તપેલીમાં તેની ઉપર ચીઝ ખમણી અને તેને આ રીતે સાંતળીશું। સરસ રીતે મિક્સ કરી અને તેમાં મીઠું અને ચાટ મસાલો સ્વાદ અનુસાર ઉમેરીશું। ત્યારબાદ તેને સરખી રીતે મિક્સ કરી દઈશું। મકાઈ અને ચીઝનું મિશ્રણ ખૂબ જ યમ્મી લાગે છે। તેને આ રીતે બરાબર 5 મિનિટ સુધી પકાવીશું। ત્યારબાદ ગેસ પરથી તેને ઉતારી અને તેના ઉપર ચીઝ ખમણી અને તેમાં થોડું એડ કરીશું। ઉપરથી ડેકોરેશન માટે તેની ઉપર થોડું ચીઝ ભભરાવીશું અને સરસ રીતે મિક્સ કરી અને સર્વ કરીશું। તૈયાર છે ચીઝવાળી મકાઈ। ત્યારબાદ મસાલાવાળી મકાઈ। તેમાં આ રીતે બધો જરૂરી મસાલો ટમેટાં, ડુંગળી, કોથમીર, મરચું, મીઠું, ચાટ મસાલો, લીંબુ, સોસ, ચટણી અને મકાઈ, આ બધી વસ્તુઓની ક્વોન્ટિટી તમારા મુજબ અને સ્વાદ મુજબ તેને મિક્સ કરી અને બાફેલી મકાઈના દાણામાં તેને બધું મિક્સ કરી અને આ રીતે તૈયાર થઈ